અમરેલીથી સમાચાર કે અમરેલીના વડિયાની અંદર થોડા દિવસ પહેલા એક નશીલી સિરપનો જથ્થો ઝડપાયો હતો અને આ સમગ્ર મામલે જે કાર્યવાહી થઈ તેમાં અત્યાર સુધીમાં જે ભાગેડુ આરોપી હતો જે ભાજપના નેતાનો ભાઈ છે પોતે પણ હવે પોલીસ મથકે હાજર થઈ ગયો, જ્યાં આ સમગ્ર મામલે તેની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરાય છે। મહત્વપૂર્ણ છે કે આરોપી અતુલ ગોંડલના સુલતાનપુરા ભાજપ નેતા હિતેશ ગોંડલિયાનો ભાઈ છે। હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે।